મારી બાગી બાગી નમનાની આય મારી બાગીના મનાની દેવી મારા બાપ મરી હતી અણદપરની જગાવું માટે અણદપરની જગાવું માટે મારા બાપ મરી એની દેવી આજે થંભ રોઈતો થંભ માટે મખીડા આવ્યા હાલો મરી નાય મને તું મને ખબરી આવી દેવી ને મને પૂરા મારી માં પરમાની પરાયુની જીવી બરદાદા હમરિયાની કોઈ લાગ્યો લાગ માંડે આ મારી ઉદારી જેવી મેરડી હા બડે હા મારા દાદા નાનની મારી માં પુનાના ધર્મની દેવી મારા બાપ નાનની દેવી મારી માં પુનાના ધર્મની દેવી મિત્રો જે જ્યાં ભગવતી હોય જે જેના ગાંડા ભેગડ્યા અને બાપ જેના રાવરા બાવરા જેને ધણ બનાવ્યા ઈ મારો બાપ એક દિવસ સ્નાન એમ કે છે બાપ બાપા નહીં માયા નહીં ધન નહીં દોલત નહીં દીકરી દીકરાના સંતાન મારો બાપ નાન એમ કે છે બાપ જેની ભાઈઓમાંથી વિખોડા પડ્યા અને તેથી નતા બાપ માયા નતું ધન નતું દોલત નથી ઝેર ઝવેરા બાપા મારા બાપ નાન બોલે નથી મારા ભાગને નથી ઈ મારી દેવી નથી મારા નાના ભાગલે મારી દેવી નથી બાપ અરે કદાચ જો મારા નાના ભાગલે હોય ને બાપ તો મારી હમાર નો કાઢે કોઈ દી મારી ઢાભરિયારી મારા બાપ નાની જીવી એ જજી પાણીમાં તારો જજી પ્રહાદ જેવી દુનિયા એ દેખન નહીં મારી ગણગણાની જીવી બાર વર્ષની એક લીમડી વાંચ્યું અને બાબા આવડે હા જે હોય ભગવાન મારો ગરીબ નો બે
બાપા એક દી બાગેની જંતુ માથે મારા બાપ શિવાની દેવી મારી ગરીબની દેવી બાગેની જગતું માથે બચવાય બાગેની જગતું માથે એક દી કીધું હાલ મારા નાન જીરા તારા ગરીબ ભાગ લઈ આવું બાગેની જગતું માથે મારા દાદા મારા દાદા શિવાની દેવી કીધું કે હાલ મારા નાંજીડા ઓસાના સોફા હાલ લે યે મારા નાંજીડા તાર ગરીબ ભાગ લે આવું આવડી મારા નાંજીડા તાર ગરીબ ભાગ લે આવું તું હાલ લે મારા નાંજીડા તું કે રે કદાચ જો હકાદરી ભારતી નો આવું ને તો મને હકાદરી ને મને પોઈન્ટ લાગે ખવા માર યાર જોજે મુળિયાની મુળી બટી સુની મારા બાપ શિવાની દેવી મારી ગરીબની કમાવણી મારી પવાની અરે મારી ખાન ગરડા રાવની દેવી ખાન ગરડા નાળ બાપ ખાન કોટડે ને જગતું માથે ખાન ગોટડાની યા જગતું માથે નબરો ભાગ નબરી વસ્તી મને મુરિયા ભગતલાની ને મરી ગરીબી મને ગરીબી વાલી મરી નો આય મારા બાપ પૂર્વાની દેવી મારા દાદા કે દુદાની દેવી તારી જગતનું ધર્મ આવ્યું તારી જગતનું ધર્મ આવ્યું જોજે મારા બાપ પૂર્વાની દેવી મને ગરીબી મને પવાની દીવીની આવડ્યા મારી ખુટા કામણની કાઢના મારા બાબા માના માને ન બોલે જે પીડે સાસરે જગત રૂપ મહાન આ બાબા હા દેવા હોતીજીની દેવી મારા દાદા પાલોજીની દેવી મારા બાપ પાલવા એકલની દેવી એક દિને તમે બાપ હરણી અણખો માંડ્યો તો મારા બાપ પાલવા માથે મારા દાદાનો તે દિન નહીં ભાઈ યા નહીં કુટુંબ મારા બાપ યા પાલવા માટે લાગે
આવી ગયા જોજે હો મારા બાપ ઓથડાની દેવી તારી નબળી વસ્તી હોય અને કોઈ લાગી આવી જાય તેની મારી હટીને ઊભી રહેતી ની મારા બાપ પાલવાની દેવી મારા બાપ દેવા હોતી ની દેવી મારી ગરીબની દેવી આય મારા બાપ દેવા હોતી ની દેવી આ તો મારી બાઈને મળે તારે કાકુનો લખી દેવો છે જોજે હો કાકુનો લખી આવ્યો મારા બાપ હોતી ની દેવી મારા બાપ સકવાની દેવી આય મારા બાપ સકવાની દેવી જોજે હો નબળું પાણી છે મારા બાપ સકવાનો યા નબળો ભાગલો જો ભાઈ હોય મારા બાપ જટવાની દેવી મારા બાપ અણંદિયાની દેવી જારિયાનો એ લીલવડો માંડવો મારા બાપ જટવાની આવા જારિયાનો શોક મારા બાપ જટવાની ગુનો કરતી ની હો જટવાની દેવી હો અવગણિયાનો ધોકો ધરીશો બાપ મારા બાપ જટવાની દેવી મારી રાત નિત પોરો મારે મારા મોંગા મજમાં મારા બાપ જેઠવાની દેવી ઓ મારી ગરીબની દેવી એ મારી ગરીબની દેવી મારો લોધારનો યાદા મારા બાપ મારી મારે જમણી મારી બાવાની દેવી પારસમણી કહેવાય બચ્ચું ભાઈ કે બાપ જેને લોઢાનું કંચન જેને બનાવે ને ઈ જોગમાયા ઈ મારી બાવાની દેવી અને મારા બાપ દુધમલની દેવી મારા બાપ સકમલ રાજમલની દેવી આજે ધરુણની પેટી માથે 52 ગજનો વાવટો ખોલાવીને બેઠી તો બાપ અને મારા પંખીડાનો વિહામો બની બેઠી તો ને પણ જોજે હો ઉડાગાન આવવા દેતી ની હો
થોડાક લાગ્યો લાગ માંડે અને એમાં ભાગ્યો કોણ હનો ઉભો રે બાપ લાગ્યા લાગ માંડે મારા દાદા બાબાના ભૂલે જો હોય એક નાતીલા નો ઉઠાડો એક કર્યા એક નાતીલા નો એમ હોય જટવાની દેવી મારા બાપ રામજીની દેવી મારા દાદા અણદાની દેવી મારી નાચ તને ડબોરો મારે મારા બાપ જટવાની દેવી મારી નાચ તો ડબોરો કોણ આપણે મારા બાપ જટવાની દેવી મારી નાચ તને બોલાવે મારા બાપ જટવાની પીડું પાણી છે નબરું પાણી છે જોજે મારા બાપ થોડા થોડા દેખાવા દો ભાઈ મારી પુલદા જહાજની ચારનાર મરણીની હૈજુની દેવી એ મારી બેલી બલાયોની અમરનાર મારા બાપ જટવાની દેવી જોજે આય મારા બાપ જટવાની દેવી ગરીબ વસ્તી છે અને ગરીબનો કણુકો આજે આવ્યો મારા બાપ જેઠવાની દેવી અને તારી કંકુનો લેખ લખી અને મારી બાઈને સમજાવી અને બાપ જોજે મારા બાપ અંગિયાની દેવી મારા બાપ અંગિયાની દેવી ગરીબી આય મારા બાપ જેઠવાની દેવી ગરીબી છે ગરીબી તને યાદ આવતી હોય મારા બાપ જેઠવાની દેવી મારી નાચ તારી પાસે પોકાર કરે મારી નાચ તો પોકાર કોણ આપણે મારા બાપ જેઠવાની દેવી મારા બાપ એની દિયાની દેવી જો હોય મારા બાપ જેઠવાની દેવી આવડે હા મારા બાપ દુધમાલની દેવી હે મારી પાવાની દેવી હો મારા બાપ દુદાજીની દેવી બાવો હું ના મેલી દિલી બાવો હું ના મેલી દિલી મારી પાવાની દેવી મારા બાપ દુદાજીની દેવી હે મારી પાવાની દેવી તારો પાવો હોનો મેલિસમાં જોજો મારી સામા નગરના યા સગનીર મનાર મારા બાપ દુદમલની દેવી આય મારી પાવાની દેવી એક દી સાપા નગરના ચોકની અંદરમાં
મારી ખુટા કમળની ગાઢના એ મારી ભવાની દેવી મારા બાપ દુર્બલની દેવી તન ઓડાળમાં બેઠી તો અટારે તન ઓડાળમાં બેઠી પંખી ડાય ઉતાર્યા મારા બાપ મારી ખુટા કામણની કાઢના કદા ખોટું કામણ હોય પૈરે સાસરે ગજરૂપમાં હે જે હોય તારી જે હોય મારા બાપ જેવા હોતી એ મારા બાપ જેવા હોતી દેવી મારા બાપ જેવા હોતી દેવી મરી નબરી વસ્તી છે જોજો મારા બાપ હોતી લેની મારો ગરીબ નો બેન મારા બાપ પાડવાની દેવી જો ગરીબ જોજે ગરીબ વસ્તી છે જોજે બાપ મારે રણની પડાઈ નહીં હે મારી મારી ખાન ગોટલાના માઈના મલાણની દેવી મારા બાપ મુરબાની દેવી ખાન ગોટલાના મનાણ મૈના બાપ મુરબાની મિત્રો જેથી ખાન ગોટલા માથે જેથી મનાણ જેથી માઈનું બાપ તેથી મારો બાપ પૂરો 12 વર્ષનો દીકરો હતો મિત્રો આ ભુવા કેને કહેવાય ભુવા કોણ થાય ને આ એની વાત છે 12 વર્ષનો દીકરો મારો બાપ પૂરો ભાઈઓ ભુવો કરવા બેઠા મરી નાય એ મારા બાપ પૂરવાની દેવી મારા બાપ દુદાની દેવી જોજો હો તારી પેઢી માટે તને ગરીબી જો કોઈ યાદ આવી હોય ને બાપ તો આજ મારી પંખીડા જે ઉતારે ને પંખીડાનો વિયામો બની છે ને મારા બાપ સુદબલની દેવી
બાપ પૂરવાની જેવી પીડું પાણી આવ્યું નબરો ભાગ આવ્યો મારી પાવાની આ તો નબરો ભાગ છે મારી એક દી બોલી હાલા મારી વધતી મન ખાન કોટલાની જગતું માટે મારી વતી હાલો મારી ખાનકોટાની જગતું માથે અને પલ પલ વારજો જવાબ ન કરું ને તો મને મુરવાની દેવીને મને તાજો બતાની મારી ના જોજે જોજે હટી ઊભી રહેતી મારી ભવાની દેવી પીઠડિયાનો રાંધણીયો શોખ આજે પીઠડિયાનો રાંધણીયો શોખ અને બાપ પીઠડિયાનો રાંધણીયો બનાવ્યો મારા બાપ દૂધ મલની જીવી મારી પાવાની જીવી જોજે જોજે તારા નામની માડા ઉતારી વસ્તી જો જતી હોય ને મારા બાપ દુધાની જીવી નામની યા માડા મુજબતા હોય મારા બાપ દુધની જીવી જજે હટીની ઊભી રેતીની મારી નજર કારુડી મારા બાપ દુધની જીવી જોજે દાદી મારી નબરી વસ્તી ગણન કો દેવાવી છે અને મારી નબરીને રેડી મેકો તો દુધમલી દેવી આંગરી સિંધે આંગરીનો વેરો લેતા પાછી પડતો જો હોય જે હોય તારી જે હોય સમજો અમે નાતી લઈ ઘણા બેટા જો એક પછી હાય મારી ભવાની દેવી મારા બાપ રાઘવજી મારા બાપ રાઘવજી જીવી મારી પીડા પાની મરના
મારા બાપ દુધમલની દેવી મારી તીરા પાનની દેવી મારી ભવાની જજો મન ગરીબી મન વાલી મારી નાક મને દુધમલની દેવી ને તો બાકી કે રાણી મારા દાદા લગરાજની દેવી હા મારા બાપ લગરાજની દેવી તો મારી વસ્તી માટે કોઈ હેરો માટે મને બરે મારા બાપ માના પૂજલ બરે કે મમ્મીને સાસરે જંગ કૃપા માણે કોઈ લાગ્યો લાગ માંડે મારા દાદા બાબાના પૂજલ હા વાત જો હોય બાપા રૂપા બદેહી દેવી આય મારા બાપ ધનવાની દેવી મારા દાદા ખોડવાની દેવી બાપા રૂપાની દેવી બાપા રૂપાની દેવી એ મારા બાપ ખોડવાની દેવી મારા દાદા રૂપા બદેહી દેવી મારા બાપ ખોડવાની દેવી જોજો પીળું પાણી આવ્યો એ નબરો ભાગ આવ્યો મારા દાદા રૂપાની દેવી આ તો પીળું પાણી છે મારી નબરો ભાગ છે જોજો મારા દાદા ધનવાની દેવી મારા દાદા રૂપાની મારી નાકનો એ વિહામો મટી જની મારા દાદા રૂપાની દેવી જો હોય મારી જે હોય મારા મોંઘા મજમાન મારી ભવાની દેવી મારી ભવાની દેવી મારા બાપ દુધમનની દેવી મારી ગરીબની દેવી એ મારી ગરીબની દેવી મારા બાપ દુધાજીની દેવી પીળું પાણી યું આવ્યા નબરો ભાગ મારા બાપ હરજી લવજી દેવી મારી ભવાની એ મારા બાપ હરજી લવજીની દેવી થોડી મૂડી છે થોડી મૂડી આવી મારા બાપ દુધમનની દેવી જોજે જોજે થોડી મૂડી માં ખામી વધતી મારી ગરીબની દેવી મારી ભવાની દેવી નબરા રે નબરા જોજે બાપ મારી ભવાની દેવી મારા બાપ હરજી
મારી ખૂટા કામણની કાઢનાર કોઈ ખૂટું કામણ હોય મારા બાપ લગરાજની જી જો હોય બાપા જો એટલે ભાઈ પાણી કઈક શું છે કઈ પાણી તો પાવ કઈ ખરું